હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે પાટણના ફેમસ દેવડા, જેને ઘણા લોકો સાટા પણ કહેતા હોય છે। આ ખાસ કરીને દિવાળીના તહેવાર ઉપર બનાવવામાં આવતા હોય છે। તો ઘરે પરફેક્ટ માપથી આપણે સાટા કઈ રીતે બનાવવા એની રેસીપી જોઈશું। જો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો, જેથી કરીને તમારા માટે આવા જ નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે। તમે ઘરે આ રીતે સાટા બનાવશો તો તમને જેટલું ગળ્યા પસંદ હોય એ પ્રમાણે તમે ગળ પણ એડ કરી શકશો, અને બજારના એકદમ ગળ્યા આવે છે તો તમે ઘરે જે રીતનું પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડને વધારે કે ઓછી કરી શકો છો। તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો એના માટે આપણે એક મોટા વાસણમાં મેંદો લઈ લઈશું। અહીંયા મેં એક વાટકો સેટ કરી લીધો છે, એનાથી જ આપણે બધું માપ લઈશું। તો તમે કોઈ પણ એક વાટકો કે કપ સેટ કરી શકો છો। તો અહીંયા મેં આશરે 150 ગ્રામ જેટલો મેંદો લઈ લીધો છે, એને સરસ રીતે ચાળીને લઈ લેવાનો છે। અહીંયા મેં એક વાટકાના માપથી લીધો છે। હવે એમાં આપણે 2 ચપટી ખાવાનો સોડા એડ કરીશું। અહીંયા આપણે વધારે એડ નથી કરવાનો, આ રીતે આંગળીની મદદથી 2 ચપટી સોડા એડ કરવાનો છે। હવે ત્યારબાદ તેમાં આપણે ઘીનું મોણ દઈશું। અહીંયા મેં ઘીને થોડું હલકું ગરમ કરી લીધું છે। તો અહીંયા અમે ગાયનું ઘી લીધું છે, તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો। તો અહીંયા હું 5 ચમચી ગાયનું ઘી એડ કરી રહી છું। જો જરૂર લાગે તો આપણે બાદમાં બીજું એડ કરીશું। તો આને આપણે સરસ રીતે હાથેથી મસળી લઈશું। અહીંયા આ સાટાના લોટમાં આગળ પડતું મોણ એડ કરવામાં આવતું હોય છે, પાણીનો ભાગ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે। તો આપણે અહીંયા એકદમ સરસ ઘીનું મોણ દેવાનું છે। તમે જોઈ શકો છો કે હજુ મને મોણ થોડુંક ઓછું લાગી રહ્યું છે, સરસ રીતે લોટ બંધાતો નથી। તો હજુ આપણે થોડું મોણ એડ કરીશું। તો અહીંયા મેં ફરીથી 1 ચમચી જેટલું ઘીનું મોણ એડ કરી દીધું છે। અહીંયા આપણે એકદમ સરસ રીતે લોટને મસળી લેવાનો છે। તો આ રીતે એકદમ મુઠ્ઠી પડતું હોય એના કરતાં પણ વધારે આપણે મોણ એડ કરવાનું છે। આ રીતે આપણો લોટ એકદમ થઈ જવો જોઈએ। તો આ રીતે એકદમ સરસ રીતે લોટને ઘીમાં સરસ રીતે મિક્સ કરી દેવાનો છે। હવે ત્યારબાદ આપણે પાણીની મદદથી આપણે લોટ બાંધી લઈશું। અહીંયા આપણે પાણીની વધારે જરૂર નહીં પડે, કારણ કે આમાં આપણે એકદમ મુઠ્ઠી પડતું મોણ એડ કર્યું છે ઘીનું। તો અહીંયા આપણે ચમચીની મદદથી એક ચમચી પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। લોટ આપણો એકદમ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું અને આ લોટને તૈયાર કરતા જઈશું। અહીંયા આપણે આનો કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો અહીંયા અમે કુલ 4 ચમચી જેટલું પાણી એડ કરીને અહીંયા અમે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। તો તમે જોઈ શકો છો કે આ રીતનો કઠણ લોટ રાખવાનો છે, એકદમ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો હવે આ લોટને સરસ રીતે મસળીને આપણે ઢાંકણ ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। તો હવે આ લોટને આપણે 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને એ સેટ થઈ જાય। તો હવે 10-15 મિનિટ માટે આપણે રહેવા દઈશું। હવે અહીંયા લોટને 15 મિનિટ થઈ ગઈ છે। તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો લોટ સેટ થઈ ગયો છે। તો એને થોડી વાર માટે મસળી લઈશું અને એકદમ ચીકણો કરી લઈશું। હવે આ લોટમાંથી આપણે પેંડા જેવડા લુવા કરી લેવાના છે। અહીંયા એક જ સાઈઝના લુવા કરવાના છે। તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમે નાના કે મોટા કરી શકો છો। તો આ રીતે 2 હથેળીયાની મદદથી સરસ રીતે પ્રેસ કરીને આપણે કિનારીઓ ફાટે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું, ને આ રીતે પેંડાનો શેપ દઈ દઈશું। જે રીતે આપણે રોટલીના લુવા કરતા હોય છે એ જ રીતે આપણે આનો પેંડો બનાવી લઈશું અને આ રીતે સાટા તૈયાર કરી લઈશું। કિનારીઓ ફાટે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો હવે આવી જ રીતે આપણે બધા લુવા બનાવીને તૈયાર કરી લઈશું। અહીંયા અમારા આટલા લોટમાંથી આ રીતે 8 લુવા બનીને તૈયાર થઈ ગયા છે। હવે એને આપણે ચપ્પાની અણીની મદદથી આપણે આ રીતે કાપા કરી દઈશું, જેથી કરીને ફ્રાય કરીએ ત્યારે અંદર સુધી સરસ રીતે ચડી જાય અને ચાસણીમાં પણ સરસ રીતે ડૂબી જાય। તો આ રીતે તમે ચપ્પાની અણીની મદદથી અથવા કાંટા ચમચીની મદદથી તમે કરી શકો છો। તો હવે અહીંયા મેં બધા સરસ રીતે તૈયાર કરી લીધા છે। તો હવે એને આપણે ફ્રાય કરી લઈએ। તમે સાટાને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તેલ આપણું હલકું ગરમ થાય એટલું જ કરવાનું છે, વધારે પડતું ગરમ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। જો તમારે ઘીમાં તળવા હોય તો ઘીમાં પણ તળી શકો છો। અત્યારે હું તેલમાં તળી રહી છું। અહીંયા આપણે ગેસની આંચ એકદમ સ્લો જ રાખવાની છે, મીડિયમ પણ નહીં અને હાઈ પણ નહીં, એકદમ ધીમા ગેસ ઉપર જ આને તળવાના છે, જેથી કરીને અંદર સુધી સરસ રીતે ખસ્તા અને ક્રિસ્પી બની જાય અને ઉપરનું પણ એકદમ લાલ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો આને આપણે એડ કરીને બંને સાઈડ 10-10 મિનિટ માટે થવા દેવાના છે। આ સાટા બનાવવામાં ખૂબ જ ધીરજ રાખવાની જરૂર પડતી હોય છે,
તો એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દેવાની છે. તો આ રીતે એકદમ ધીમા ગેસ ઉપર જ કામ કરવાનું છે અને ચીપિયાની મદદથી આપણે પલટાવી દઈશું. હવે બીજી બાજુ પણ આપણે 10 મિનિટ માટે થવા દઈશું. અહીંયા કુલ ટોટલ મેં 20 મિનિટ માટે ફ્રાય કરી લીધા છે અને ગેસની આંચ એકદમ ધીમી જ રાખી હતી. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડ સરસ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે. હલકો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કાઢી લઈશું. હવે આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. તો જે વાટકાના માપથી આપણે મેંદો લીધો હતો એ જ વાટકાના માપથી આપણે ખાંડ લેવાની છે. તો અહીંયા બંને માપ આપણે સરખું રાખવાનું છે. હવે ખાંડ ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા કોઈ પરફેક્ટ માપની જરૂર નથી, બસ ખાંડ ડૂબે એટલું પાણી જ એડ કરવાનું છે. હવે આપણે અહીંયા ચાસણી બનાવવા માટે એકદમ હાઈ ફ્લેમ રાખવાની છે. તો આપણે આને એકદમ ફૂલ ગેસ ઉપર ચાસણી બનાવી લઈશું. એને આપણે સતત હલાવતા રહીશું જેથી કરીને ચોટી ન જાય. અહીંયા આપણે એકદમ જાડી 2 તારની ચાસણી બનાવવાની છે. તો એને સતત હલાવતા રહીશું અને એકદમ જાડી થઈ જાય, એકદમ ચીકણી, ત્યાં સુધી સતત હલાવી રહીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ જાડી ચાસણી આપણી બનવા લાગી છે અને એકદમ આ રીતે ફુગ્ગા બનવા લાગ્યા છે અને કિનારીઓ પણ ચાસણી ચોંટવા લાગી છે. એનો મતલબ કે આપણી ચાસણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તમે ચાહો તો આંગળીની મદદથી 2 તાર ચેક પણ કરી શકો છો. અહીંયા આ રીતે ચેક કરવાની બિલકુલ જરૂર નથી. આ રીતે એકદમ ફુગ્ગા થવા લાગે અને કિનારીઓ ઉપર ચાસણી ચોંટવા લાગે એનો મતલબ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે સાટાને કાઢવા માટે આપણે એક થાળીમાં ઘી લગાડી દઈશું જેથી કરીને એ સરસ રીતે આસાનીથી નીકળી જાય. તો આ રીતે એક પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. હવે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ જાડી અને ચીકણી હોવી જોઈએ. તો હવે એમાં આપણે ફ્રાય કરેલા સાટા એડ કરીશું. હવે આપણે ચાસણીની ગેસ બંધ કરી દઈશું અને એકદમ ફટાફટ ઉતાવળ કરવાની છે. આપણે જેટલી વાર લગાડીશું તો જલ્દીથી ચાસણી જામવા લાગે છે. તો અહીંયા આપણે એકદમ જલ્દીથી કામ કરવાનું છે. તો આ રીતે સાટા ઉપર ચાસણી એડ કરતા જઈશું અને સરસ રીતે ચાસણીમાં ડુબાડી દઈશું અને તરત જ બહાર કાઢી લઈશું. અંદર વધારે વાર રાખવાની જરૂર નથી. હવે ઉપરથી પણ આપણે આ રીતે ચાસણી એડ કરીશું જેથી કરીને સરસ રીતે ઉપર ખાંડનું પડ જામી જાય. તો આવી જ રીતે બધા સાટાને મેં ચાસણીમાં ડુબાડી લીધા છે અને ઉપરથી પણ આપણે ચાસણી એડ કરી દઈશું. અહીંયા ઉપરથી તમને જેટલું ગળ્યું પસંદ હોય એ પ્રમાણે તમે ચાસણી વધારે કે ઓછી એડ કરી શકો છો. હવે આ સાટાને ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું અને અડધી કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે. તો અહીંયા મેં પિસ્તા એડ કરીને અડધી કલાક માટે રેસ્ટ આપી દીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણા સાટા બનીને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો એક્સ્ટ્રા ખાંડ હોય એ આપણે કાઢી લઈશું અને એની બાદમાં તમે ચાસણી બનાવીને શક્કરપારા કે ગુલાબજાંબુ બનાવવા પણ ઉપયોગ કરી શકો છો. તો આપણા સાટા એકદમ બનીને પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે જામી ગયા છે અને ઘી લગાડેલી થાળીમાં ઠાર્યા હતા એટલા માટે સરસ રીતે નીકળી પણ જાય છે. તો આવી જ રીતે આપણા બધા સાટા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ સાટાને તમે 1 મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો અને બિલકુલ ખરાબ નથી થતા અને એકદમ બજાર જેવા જ બને છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું